જય શ્રી કૃષ્ણ દોસ્તો, ફરી એકવાર કૃષ્ણા ઇલેક્ટ્રોનિક મોબાઈલ અમલસાડ તમારા માટે ખાસ ઓફર લઈને આવી ગયો છે. આ 2025નો છેલ્લો ઓફર રહેવાનો છે. છેલ્લો ઓફર મીન્સ કે બહુ શાનદાર ઓફર રહેવાનો છે. સિંગલ ડોર ડબલ ડોર કોઈ પણ ફ્રીજ લેવો માત્ર ને માત્ર 1000 થી 1500 રૂપિયાનું ઈએમઆઈ આવવાનું છે. અને ઈએમઆઈ ડાયરેક્ટ તમારે 2026માં આવશે ફરવરી મહિનામાં. અને હા, સિંગલ ડોરના ફ્રીજ કોઈ બી લેવો તમે, એના સાથે સીલિંગ ફેન તદ્દન ફ્રીમાં મળવાનું છે, અથવા મિક્સર ગ્રાઇન્ડર તમને તદ્દન ફ્રીમાં મળવાની છે. તો આ ઓફરનો લાભ લેવા માટે 31 ડિસેમ્બરથી પહેલાં તમે કૃષ્ણા ઇલેક્ટ્રોનિક અમલસાડની વિઝિટ કરો અને આ ઓફરનો લાભ ઉઠાવો. થેન્ક યુ. જય સિયારામ.